બ્રેક બાદ આગળ વાત કરીએ તો હવે રાજકીય પક્ષોએ જનસંપર્કમાં લાગી ગયા છે ત્યારે ખાસ મહેસાણા શહેર કોંગ્રેસ પ્રમુખ અને ટીમ દ્વારા શહેરના મહત્વના વિસ્તારોમાં ફરી ફરીને જનસંપર્ક કરવામાં આવી રહ્યો છે. હવે રાજકીય પક્ષો જનસંપર્કમાં લાગી ગયા છે ત્યારે ખાસ મહેસાણા શહેર કોંગ્રેસ પ્રમુખ અને ટીમ દ્વારા શહેરના મહત્વના વિસ્તારોમાં ફરી ફરીને જનસંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટ અને માયાબેન દવે સહિતના કોંગ્રેસ કાર્યકરો શેરીઓ અને મહોલ્લાઓમાં જઈ પરિવર્તન લાવવું કેટલું જરૂરી છે તે સમજાવતા ભાજપની સરકારમાં બેરોજગારી, મોંઘવારી, ચોકીદાર, ચોર જેવા વિવિધ મુદ્દાઓ પર પ્રવચન કરી આગામી લોકસભા ચૂંટણીના મતદાર એવી શહેરની જનતાને કોંગ્રેસની પરિભાષા સમજાવવામાં આવી રહી છે. ત્યારે શહેરના સ્થાનિકો પર કોંગ્રેસના આ જનસંપર્કને વધાવતા ખરેખર મોંઘવારી, બેકારી અને ભ્રષ્ટાચારની સમસ્યાથી પીડાઈ રહ્યા છે તે વાતને આવકારી રહ્યા છે. આ જનસંપર્ક શહેરમાં આવતા તમામ વોર્ડમાં જઈ કરવામાં આવનાર છે. જો કે કોંગ્રેસના લોકસંપર્કથી મહેસાણા શહેરમાં જનતાનો મત જીતવાનો ખાસ પ્રયાસ કોંગ્રેસ માટે કેટલો સફળ થાય છે તે આગામી ચૂંટણીના પરિણામો બતાવી શકે છે. આપ સર્વે જ્ઞાત જ હશો કે રાહુલજી સન્માનીય અમારા નેતા લોકલાડીલા અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ, એમનો એક અથાક પ્રયત્ન છે કે ભાઈ નીચેના સ્તર સુધી લોકોની શું વાત છે, લોકોનું શું દુઃખ દર્દ છે, અને સરકાર એવી હોવી જોઈએ કે લોકો માટે સદાય જાગૃત ને લોકો માટે કામ કરતી. એના એક અભિગમ રૂપે એમના આદેશ અનુસાર અને પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર સમસ્ત ગુજરાતના અંદર આ રીતનો લોકસંપર્ક કરી જનમિત્ર કાર્યક્રમ જનમિત્રના અંદર લોકોને જોડવાની વાત, પેજ પ્રભારી બનાવવાની વાત અને શક્તિ પ્રોજેક્ટ રૂપે લોકો અને રાહુલજી એ બંને વચ્ચે સીધા સંપર્ક થઈ શકે એના માટે અમે લોકો આ એક જનસંપર્ક અભિયાનનો આજે મહેસાણા શહેરના પ્રમુખ સન્માનીય ભૌતિકભાઈ અને મહેસાણાના ઇન્ચાર્જ પ્રદેશ મંત્રી જયદીપભાઈ સાથે આ બીડું ઝડપ્યું છે. લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો? અત્યારે આપે જોયું હશે કે લગભગ 300 થી વધારે બહેનો આ ભગીરથ કામમાં જોડાઈ છે, કારણ કે અત્યારે ભાઈઓ પણ અમને આવકારતા હતા, પણ ભાઈઓ ધંધા ઉપર હોય, નોકરી ઉપર હોય, એટલે એ દુકાનોમાંથી પણ અમને મીઠાઈ અને હાર પહેરાવતા હતા. આજે વોર્ડ નંબર 10માં અમે પ્રવાસ કર્યો. અમારા પ્રદેશ ગુજરાતના ઉપપ્રમુખ માયાબેન દવે અને અમારા પ્રભારી છે જયદીપભાઈ ઠાકોર, એ બંનેની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 10ના અમારા મંજુલાબેન ચૌહાણ કોર્પોરેટર છે, એમની સાથે અમે પ્રવાસ કર્યો. પ્રવાસ કરતા અમને ઘણી જગ્યાએ ઉત્સાહ મળ્યો, કારણ કે અમારા નગરસેવકશ્રીઓએ કોઈ કામ એવા બાકી રાખ્યા જ નથી રોડ રસ્તા ગટરના. અને આવનારી 2019ની લોકસભાની જે ચૂંટણી છે એમાં આ વિસ્તારમાંથી લીડ મળશે કોંગ્રેસ પાર્ટીને, એવું અમને એની પ્રજાએ જણાવ્યું. અતુલ પટેલ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ મહેસાણા.